નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ચાલો ધોરણ 3 વિષય હિન્દી એમાં પાઠ 12 સુધી આપણે અત્યાર સુધી ભણી ગયા. હવે આવે છે પાઠ 13, સાગર. સાગર એટલે સમુદ્ર અથવા દરિયો. દરેક બાળકો, તમે દરિયો તો જોયેલો જ હશે, બરોબર? કોઈએ ટીવીમાં જોયો હશે, તો કોઈક ત્યાં ફરવા ગયું હશે, પણ દરિયો તો બધાએ જોયેલો જ હશે. તો દરિયામાં પાણી કેવું હોય? ખારું હોય, અને પાણી પણ ખૂબ જ હોય. છેક આપણી નજર પહોંચે ત્યાં સુધી આપણને પાણી જ પાણી દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા આગળ પુસ્તકમાં તમારે અહીંયા જુઓ, શબ્દાર્થ. શબ્દાર્થ એટલે શબ્દોના અર્થ, બરોબર? અહીંયા આગળ જો વાંચો, હરદમ એટલે હંમેશા, હસના એટલે હસવું, લહર એટલે મોજું, પાની એટલે પાણી, ઠહરના એટલે થોભવું, હમે એટલે આપણને, બરોબર? તો અહીંયા શબ્દોનો અર્થ આપી દીધેલા છે, અને નીચે આપણને સાગર વિશે કવિતા પણ આપી છે નાની એવી. તો ચાલો આપણે કવિતા જોઈએ. હરદમ હસતા ગાતા સાગર, લહર લહર લહરાતા સાગર. શું કહે છે કાવ્ય પંક્તિમાં આપણને? હરદમ હસતા ગાતા સાગર. સમુદ્રનું પાણી તો તમે દરેકે જોયું હશે, કેવું હોય છે? હિલોડા મારે, હિલોડા માટે એટલે લહેરો, બરોબર? તેના અહીંયા આગળ તમે જોયું હશે, પાણીની લહેરો આવે ત્યારે ખૂબ જ અવાજ કરે છે, પથ્થર સાથે અથડાય તો પણ એના મોજા છે ઊંચે ઉછળે છે. તો એ હંમેશા હસતો ગાતો રહે છે, લહર લહર લહેરાતા સાગર. એના મોજા કેવા? મોજા ખૂબ જ ઊંચે ઊંચે ઉછળે છે અને અથડાઈને પાછા સમુદ્રમાં આગળ જાય છે. એના પછી જુઓ, કિતના પાણી કિતની લહેરે, આવો જરા કિનારે ટહેરે. સમુદ્રમાં પાણી પણ કેટલું બધું, પાણી કેટલી બધી લહેરો એટલે એટલા બધા મોજા. જેમ પવનના આવે એમ એની લહેરો એટલે એના મોજા ઉછળે છે. આવો જરા કિનારે ઠહેરે, દરિયા દરિયાકાંઠે તમે ઊભા રહો તો એના મોજા જોવાની, પાણી જોવાનું તમને ખૂબ જ પસંદ આવે છે, ખૂબ જ ગમે છે, બરોબર? પછી જુઓ, કુછ ભી હો હરદમ ખુશ રહકર જીના હમે સિખાતા સાગર. જીવનમાં કશું પણ દુઃખ પણ આવે તો પણ આ સમુદ્રની જેમ જ આપણે રહેવું જોઈએ, હંમેશા ખુશ રહેવું જોઈએ. જીના હમે સિખાતા સાગર, બરોબર? ગમે તેવી પરિસ્થિતિ હોય, સુખ હોય કે દુઃખ હોય, સાગરની જેમ હંમેશા આપણે દરિયાની જેમ જીવવું જોઈએ, હંમેશા હસતું ગાવું રહેવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ કાવ્ય પંક્તિ જોઈ, હવે આપણે એનું સ્વાધ્યાય જોઈશું. તો જુઓ, સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, અનુલેખન કરો. એમાં જુઓ, પહેલી ખાલી જગ્યા સાગર હરદ, પહેલું છે વાક્ય સાગર હરદમ હસતા ગાતા હે, એટલે આના જેવું તમારે સામે લખવાનું છે, અનુલેખન કરવાનું છે. એટલા માટે આગળ અત્યાર સુધી શબ્દો આવી ગયા, હવે એના વાક્યો આવે છે. તો સાગર હરદમ હસતા ગાતા હે, એના જેવું તમારી સામે લખવાનું છે. પછી જુઓ, સાગર લહેરાતા હે, તો અહીંયા પણ એવું લખ્યું છે, સાગર લહેરાતા હે. આ થઈ ગયું વાક્યનું અનુલેખન. ત્રીજું વાક્ય જુઓ, સાગર હમે જીના શીખાતા હે, સાગર હમે જીના શીખાતા હે, એના જેવું જ, કાના માત્રની કે રસોઈ દીર્ઘની ભૂલ કરવાની નથી, જેવું લખ્યું છે એવું સુંદર અક્ષરે તમારે લખવાનું છે. ચાલો આપણે જોઈએ હવે પ્રશ્ન નંબર 2, હિન્દી શબ્દ કે સામે ગુજરાતી શબ્દ લખો. અહીંયા આગળ હિન્દી શબ્દો આપેલા છે, એની સામે તમારે ગુજરાતી અર્થ એટલે શબ્દનો અર્થ આગળ તમને કવિતાની પહેલાં આપી દીધેલા છે. તો જુઓ, અહીંયા આગળ પાણી, તો પાણીનો અર્થ શું થાય ગુજરાતીમાં? પાણી, બરોબર? પછી લહર, લહર એટલે મોજું, જે દરિયામાં ઊંચે ઉછળે છે ને, અથડાઈને પાછા આવે છે. અહીંયા આગળ કાંઠે અથડાઈ, જે પથ્થર હોય દરિયા ત્યાં એના મોજા અથડાઈને પાછા આવે છે. પછી આવે છે હસના, હસના એટલે હસવું. પછી જુઓ, હમે, હમે એટલે આપણને, બરોબર? અહીંયા આગળ શબ્દોનો અર્થ આપી દીધેલો છે, હમે એટલે આપણને બધાને. પછી જુઓ પ્રશ્ન નંબર 3, સમજો ઓર લીખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, તમને એકવચન બહુવચન, એકવચન બહુવચન, એકવચન બહુવચન, બરોબર?
પણ આ ત્રણ બોક્સ કેમ આપ્યા છે? તો તમારે આ જોવાના છે અને સમજવાના છે. અહીંયા તમને એક ઉદાહરણ આપી દીધેલું છે કે અમુક શબ્દ એવા હોય એનું બહુવચન કેવી રીતના થાય છે, અમુક શબ્દનું બહુવચન પણ એનું એ જ રહે છે, અને અમુક શબ્દનું બહુવચન કરતી વખતે એને માથે માત્ર અને મીંડું બને આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ લઈએ શબ્દો કયા કયા છે. તો જુઓ અહીંયા આગળ તારા, તો તારાનું બહુવચન, તારાનું બહુવચન શું કર્યું છે? તારે. અહીંયા આગળ ફક્ત એકમાત્ર જ કર્યો છે. પછી એના જેવું આવે છે બીજું કિનારા, તો કિનારે. ઉપર તમને ઉદાહરણ આપી દીધેલું છે, બરાબર? પરીક્ષામાં પણ તમને આવી રીતના ઉદાહરણ આપી દીધેલું હશે, એ પ્રમાણે તમારે બહુવચન કરવાનું છે. એટલે જુઓ, પછી બચ્ચા, તો બચ્ચે. પત્તા, પત્તે. ખિલોના, તો ખિલોને. રાસ્તા, તો રાસ્તે. લડકા, તો લડકે. છાતા, તો છાતે. પછી જુઓ બીજા નંબરના બોક્સમાં એકવચન બહુવચન. તો આ શબ્દો એવા છે જેનું બહુવચન એનું એ જ રહે છે. સાગરનું બહુવચન કરીએ તો સાગર જ રહે છે, એમાં પછી માત્ર ના આવે કે સાગર એ બહુ બધા દરિયા, એવું આવે નહીં. પછી આવે છે બાલક, એનું બહુવચન બાલક જ થાય. ફૂલ, તો એનું પણ ફૂલ જ. શહર, તો શહર. પેડ, તો પેડ. ફળ, તો ફળ. બેલ, તો બેલ. કિશાન, તો કિશાન. પછી જુઓ આ બાજુના બોક્સમાં જે આ શબ્દો છે એનું બહુવચન કર્યું છે, એને માથે મીંડું પણ કરેલું છે, માત્રની સાથે સાથે એને મીંડું પણ આવે. તો જુઓ લહર, તો લહેરે, બરાબર? ને થોડુંક લંબાયું છે, ભારપૂર્વક બોલ્યું છે, લહેરે. બહન, બહેને. કિરણ, કિરણે. સડક, સડકે. પુસ્તક, પુસ્તકે. પેન્સિલ, પેન્સિલે. ગાય, તો ગાયે. રાત, તો રાતે. સમજણ પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? તો તમારે આ બોક્સ ખૂબ જ ધ્યાનપૂર્વક એક વખત વાંચી લેવાનું છે અને વિડીયોમાં જોતી વખત થોડુંક ધ્યાન પણ આપવાનું છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આનું હોમવર્ક આપણે લઈ લઈએ. તો હિન્દીની નોટમાં પાઠ 13, સાગર એટલે સમુદ્ર અથવા દરિયો. તો તમારે પહેલા શબ્દોના અર્થ લખવાય, તો શબ્દોના અર્થ લીધો, પછી કાવ્ય પંક્તિ હરદમ હસતા ગાતા સાગર ત્યાંથી લખવાનું છે, બરાબર? એટલું લખીને પછી શબ્દોના અર્થ લખવાના. શબ્દોના અર્થ લખાઈ ગયા પછી સ્વાધ્યાય આ રીતનું તમારે લખવાનું રહેશે, બરાબર? ચાલો તો વિદ્યાર્થીઓ મિત્રો, આટલું હોમવર્ક કરી લેશો. આવજો.